મરીંધાની ધનગડી મારા દાદા મારા બાપ ગોરાની દીદી મારા બાપા ગોરાનું દબરું પાનું પણ એવડી હામરાની જીયા માથે મારા બાપ ગોરો દાદો જેને પોતાના આપણે ભાગોજી બાપામાં બધાય આવી ગયા કુંડિયા આખું કુંડિયા આવી ગયા ભાઈ મારા દાદા રત્નાની દેવી મારો થોડી મુડી નો ધડી ત્યાં મારો થોડી મુડી નો ધડી મારા બાપા નાલી થોડી મુડી કેવા વાલા અને સમજાવા વાળાઈ વિશ્વાસી જાણવા લાગ્યા મનો ઉસી મુડી નો ધડી મારા બાપ રત્નાની અરે બેટા જો ઓસી મુડીએ જો ઓરતો લાવીને ઉભી રામ અને બેટા જો મારો બાવન ગુણનો બગીચો છે ને અને બગીચાની માલિકો જો ફૂલડા કરમાવા દઉં ને તેથી મને દાદા રત્નાની દેવીને ખોટ લાગી જાય હો પીરાવા લાગી જાય કોઈ મેખા લાગી જાય બેટા જાગતું મહણિયું આવે ભૂતરા લાવો લાવો કરતા હોય અને ઈસમાની માલિકો બેટા મન મેરડીને ટપોરો માર અને બેટા જો ટપોરો જો ખાલી પડવા દઉં ને તેની જગતની માલિકો મન મેરડીને ખોટ લાગી જાય અમારી નાઈટ નો શો થાય છે મારા બાપ આગુજીની દેવી
પણ આ ભાવ તૂટવા દેતી નહીં હો બેટા. મને ભાગુજીની દેવીને શું ઠોરો મારો. એટલે એક દિન આ સમય જે મારા પ્રાણીઓની ખબરો લેવા ગઈ હતી ને બેટા, એ બેટા જો મારી વદેશની માલિકો બેટા મારી વસ્તી પડી હોય અને વદેશની માલિકો જો મારી વસ્તીની ખબરો લેવા ન જાવ, મહામણી મહામણી દેવજી મરી ધોરિયા બેડા મરી માં લીલુની પડાય જે મછોબેના કાંઠે મારા બાપ દેવજીની દેવી વાગડાની જીગા છોડી મછોબેના કાંઠે જે હમો લીધો છે પણ મારી વિઠલિયાની વસ્તી આ મછોબેના કાંઠે બેટા તાર માણા માનો અને બેટા જગતની માલિકો જો પાવાગઢ જેવું ધામ નો રચાવી દઉં તેથી મને દાદા દેવજીની દેવીને મને ખોર લાગી જાય. મારા બાપા અને દેવજીની દેવી રાફડો ગુનો થવા દેતી આવડે મારી વસ્તી અધેમાં જાય વદેશમાં જાય અને જો વદેશની માલિકો ભાતની ભતવારી નો બનવું મને ભખુરિયાની મને મેલડી ના મને ટપોરો મારસોની મરીના અરે બેટા જગતની માલિકો જો મારી કલમ ને બેટા ડાક લાગવા દઉં ને મરી નાત નો વાલો વિહાનો
મારા દાદા ઢોલિયાની પણ એક દિના સમય ઢોલિયાના 100 દીકરા અને દિલ્હી શહેરની માલિકો પાપી ભેદના કારણે દિલ્હી શહેરની માલિકો માતાજીનું ડમરું વાંચી દિલ્હીનો ભાષા બોલો મરો થોડી મુડી નો ધડી મરો થોડી મુડી નો ધડી મારા બાપ ઢોલિયાની દેવી બડે તને કેવા વાળા તને સમજાવવા વાળા વિશ્વાસી જાણવા હતા ને તો બડી બીયા ગયા હો પણ જો આ વસ્તી રહીને એક સગલાના સણ હાટું થઈ પાપી પેટના કારણે વદેશની માલિકો વસ્તી પડી છે હો અમે જીદી મારા દાદા જીદી હમી રામજીની જીદી માને જીદી મરી લે જારી જીદી ખોડિયાર દુઃખ વગરનું ન મળે ભાઈ સુખમાં સાહેબી હાંભરે દુઃખમાં હાંભરે પોતાના માને બાપ પણ ક્યાંક મનમગડાની માલિકોર ક્યાં હોય લાકડીના થોર બોલતા હોય પોતાનો ભાઈ હાંભરે ભાઈ પણ દેવી માથે કઈએ ઓરતો થાય મોત ને તણઘણીની શેટી પડી હોય અને સેલા સેલા સુવાસ હોય ને દેવી માથે ઓરતો થાય મારા બાપ ને મળે મારા બાપ આવડે રણવાની દેવી
બિલ્લેદારી જેની ખોડિયા મરી સાયારાની વેરું મારા દાદા જાયડા પોતીની માયા મિલ ગયો ધન દોલત હોય ને એલા ખોયડા ખેતર હોય એના ભાગ પડી જાય ગામ ગ્રાસ હોય એના ભાગ પડી જાય અને માયા મિલ ગયો ધન દોલત હોય એના ભાગ પડે ભાઈ પણ એક દિન આ સમયે મારો બાપા હાલો ને મારો બાપ જોધડો દેવીના ભાગલા પાડવા બેઠા છે ભાઈ પણ હાથ હાથ પાના ઉજળ બનાવી મારા બાપ જોધ્યાનું દૂર પાણી હતું ત્યાં જઈને ઉભી રહ્યો વાગાની જીગા માથે જે સુરો એકલ સોમરી બેટા મરી વસ્તી મરી નાય છું ડફરો મારો मरी वस्ती माथे कोई आगरी सीधे दुबरो जानी वहां बड़ी वहां बड़ी वहां
મારા દાદા આધા બીજલની દેવી મારા બાપ ભણિયાની ફતુ બાગ રાશિયાના ગાંડા મારની પણ એવડી ગુરડાની જગ્યામાંથી બાવન ગુરનો બગીચો રચાવીને બેઠી સુંદરી એટલે કોઈને ભાઈઓના જોર હોય, કોઈને હગાના જોર હોય, પણ દુબરા માણા હોય ને એની દેવી સિવાય કેવું જોર હોય ભાઈ? 5 પછી દેખતા હોય બોરા હગાનો ધણી હોય ને તો હવ બથ માને, પણ ઓલો દુબરો માણા હોય, એકલિયો હોય ને ઈ ભાઈઓના નજરમાં આવે નહીં, હગાના નજરમાં આવે નહીં. ઈ સાના ખૂણે બેઠો બેઠો આહુણા પાડે પાડીને ધર્મ સાંભળે ભાઈ. મારા બાપ ભોનિયા માથે એ ફતુબા કરાશ્યો સૌ સાપના ઘા કરીને મારા બાપ મને મનની માલિકો ઓળતો થયો મળી, મને રાગને લૂંટાવા બેઠી થઈ. મને આધા બીજલની દેવીને શું ટપોરો મારો? જો મારી નાઈ તો જો ટપોરો જો ખાલી પડવા દઉં ને તેથી મને દાદા ભોનિયાની દેવીને ફોન લાગી જાય. વિદેશમાં રખડે છે ને, અને બેટા જો વિદેશની માલિકો જો ભાતની ભતવારી નો બનવું ને એ બધી જગતની માલિકો મને મેલડીને ફોન લાગી જાય. ભારમલ ભટોગની हमरदास ने જેને હાથ ને હાથ વરા દેવીની બનગી ગીરી, હાથ ને હાથ વરા દેવીના ધૂત વાળા કર્યા. પણ મારા બાપ અમરદાસ ની મનની માલિકી હોરતો થઈ જાય. હાથ ને હાથ વરા મારી દેવીની બનગી ગીરી, હાથ ને હાથ વરા મારી દેવીના ધૂત વાળા કર્યા. પણ કોઈ દી મારી હામરિયાની સાકરી ખુદી બેઠી લાગી. પણ ગામની માલિકો જોગીની જમાત આવી ને તે મારો બાપ અમરદાસ જોગીની જમાતની માલિકો ખંભે લાલ કાબરું પહેરી અને જોગીની જમાતની માલિકો હાલી નીકળ્યો મારો બાપ. મારા બાપ
माथे कोई हीरू बने मरी गंगा नो वालो विहामो विहामो मरी गंगा नो वालो विहामो मरी નીવડી ટંકારાની જગ્યામાંથી ભલા માણસ ટંકારાની જગ્યામાંથી મારા બાપ સતુ જોવા જેવા વિશ્વાસી જાણવા હતા એ તો મળી ગયા ગયા તને કેવા વાળા તને સમજાવવા વાળા વિશ્વાસી જાણવા બેટા હું રાગના ભાગલે આવી છું ફરી વસ્તી મને નાન જમતની દેવી ને આવન શું મનતા નો મારો વડા મારા બાપ પુરાણી દી પણ દુબરી વસ્તીનો મૈન ખાના રહ્યા ને કર્મ જુદા છે ભાઈ બાકી ધર્મ તો મારા બાપ ભાગુજીની દેવી એક જ છે ભલામાં છે જા કોઈની જગ્યા માથે મારો બાપ ભાગુજી રહ્યા ને એક જ ઝાડ હતું ભાઈ પોતાના પાયખી વિનાના પહોળા પેલા ક્યાં છે સરોવર ના કાંઠે
સરોવરના કાંઠે હંસલા બેઠા છે ભાઈ. શાયર જોઈ જ્યાં શાયર હોય ને અહીંયા હંસલા હોય ભાઈ. ખાડા ખબુસિયા હોય છલકાઈ જાય, સમદર કોઈ દી છલકાય નહીં. સમદર કોઈ દી છલકાય નહીં, મેરામણ કોઈ દી માયા મેલે નહીં ભાઈ. અને ભલો હોય ને એની ભલપણ ન ભૂલે વાલા. હરક માણસ માથે દુઃખ ને સુખ તો હોય. દેવી રહી ને દુઃખ વગરની નો મળે. અને શોક નું જોશી નો થવાય, અને વાદની દેવી નો પૂજાય ભાઈ. ભુવા શું કામ કરે છે? ઉકેડો માથક રહેવું પડે. અને ઉકેડો માથક રહ્યો ને તો દેવીને ગમે છે ભાઈ. બાકી ગરો રાજા લંકાપતિ રાવણ હતો ને, ભલામણા એનો ગરો નથી આવેલો તો આપણો શું હાલ છે? એટલે આપણે તો કારા માથાના માનવી છે. જેના ઘરે અગ્નિદેવ રસોઈ કરતી હતી, પવનદેવ વાહ વાસદા વાળતું હતું, જળદેવ તો એના ઘરે પાણી ભરતું હતું ભાઈ. તો ભલા માણસ આ એનો ગરો નથી રહ્યો, એનો અભિમાન ભાંગી ગયો છે, તો આપણે તો કારા માથાના માનવી છે. જીવન એવું જીવો, કમાઈ એવી કરો, ભુવાઈ એવી કરો, આખું જગત યાદ કરે. એટલે ભાઈઓ તો યાદ કરે, હગુ તો યાદ કરે, સમય આવે એટલે દેવીને સાંભળે ભાઈ. નહીં મારા બાપ રૂપાની દેવી બાપા ખોડવાની દેવી મારી રૂમણિયા બાબરના ધારની દેવી. મારા બાપા ખોડવા કાલની દેવી, મારા બાપ રૂપાની દેવી. કોઈને ભાઈઓ ના જોર હોય, કોઈને હગા ના જોર હોય, કોઈને માયા હોય એનું બહરો હોય, પણ દુબળો માણા હોય એને કેનું જોર હોય? મારા બાપ રૂપાની દેવી આપણે મારા દાદાજી ફરવાની જીની માને જીની મારી લેજારી ખોડિયા, લેજારી ખોડિયા. ઈ રૂમણિયા બાવરના એ ધારલી દેવી. મરી ભોજા હરની